ઘોઘા રોડના મારુતિનગરમાં યુવાન ઉપર હુમલો કરનાર 5 આરોપીઓને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા। ઘોઘા રોડના મારુતિનગરમાં રહેતા સુરેશભાઈ ઉર્ફે કાળુભાઈ મેરાભાઈ લાઠિયા અને તેમના મિત્ર મારુતિનગરમાં હતા તે વેળાએ ગાળો બોલવા બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી કિશનભાઈ ગણેશભાઈ ડાભી, મુકેશભાઈ ગણેશભાઈ ડાભી, યોગેશભાઈ ઉર્ફે ગોગો, નીતિનભાઈ સોલંકી તેમજ રાહુલભાઈ દશરથભાઈ જમોડે એકસમ કરી માર માર્યો હતો, જેમાં રાહુલભાઈ દશરથભાઈ જમોડે છરી વડે હુમલો કર્યાની પોલીસ ફરિયાદ ઘોઘા રોડ મથકે નોંધાવવામાં આવતા પોલીસે 5 આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી।